હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો તમારા માટે છે ને નવી રેસીપી લઈને આવી છું કે ફટાફટ અને હાવ આસાનીથી ને સાવ ઓછા ખર્ચામાં બની જાય એવી આપણે બટેટામાંથી સ્માઈલી બનાવવાના છે. આપણે પણ છે ને વ્રત કે ઉપવાસમાં ફરાળમાં કામ આવે એવી રેસીપી છે અને ફટાફટ બની જાય એવી છે અને બાળકો માટે ખાસ. તો આ રેસીપીમાં બન્યા રહીજો, સ્કીપ ન કરતા. અને મારી ચેનલમાં નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો એટલે નવી નવી રેસીપી તમને જોવા મળે. તો હાલો આપણે બટેટાની સ્માઈલી બનાવવાની તૈયારી કરી. આપણે છે ને નાના બટેટા લઈ લીધા છે. હવે આપણે ગરમ પાણીમાં મીઠું નાખીને આને પેલા બાફી લેશું. આપણે છે ને સ્માઈલી બોલ બનાવવા માટે જો મેં બટેટા લીધા હતા ને, બટેટા બફાઈ ગયા છે તો એની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આનો આપણે સરસ મજાનો છૂંદો કરી લેશું બટેટાનો. તો આપણે છે ને બટેટાનો જોવો સરસ મજાનો છૂંદો બનાવી નાખ્યો છે. હવે આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. આપણે કોર્નફ્લોર લીધો છે તો એ આપણે ઉમેરી દઈશું. આપણે તપકીર લીધી છે તો એ આપણે આમાં ઉમેરી દઈશું. તમે કોર્નફ્લોર ઉમેરવું હોય ને પણ એ પણ ઉમેરી શકો. મારી પાસે તપકીર હતી એટલે આપણે તપકીર ઉમેરી. તો આ વ્રતમાં પણ આપણે બનાવીને ખાવું હોય તો આપણે ખાઈ શકીએ. તો પહેલાં છે ને 3-4 ચમચી મોટી મેં ઉમેરી છે અને હવે આને આપણે સરસ રીતે હાથની વડે મિક્સ કરી દઈશું. તો આપણે છે ને તપકીર ઉમેરીને આવી રીતે લોટ જેવું બાંધી લીધું છે. તો તમે છે ને તપકીર ઉમેરવી હોય તો તપકીર ઉમેરી શકો અને કોર્નફ્લો ઉમેરવો હોય તો પણ કોર્નફ્લો આપણે આવી રીતે ઉમેરીને આવી રીતે પહેલાં ડો જેવું બાંધી લેવાનું. હવે આપણે આની છે ને નાની નાની ગોળી વારી લેશું. આપણે છે ને આમાંથી આવી રીતે નાની નાની ગોળી લઈને આવી રીતે આપણે છે ને નાની નાની આવી રીતે પેંડા જેવું બનાવવાનું છે. આવી રીતે છે ને બધું પહેલાં આપણે બનાવી લઈશું. થોડુંક છે ને આંગળીથી પ્રેસ કરીને આવી રીતે આપણે બનાવી લેવાનું. તો આપણે છે ને જો આ રીતે છે ને પેંડા જેમ શેપ આપી દીધો છે. હવે આપણે આને સ્માઈલી રીતે બનાવી દઈએ. તો અમે બોલપેનનું ઢાંકણું લીધું છે તો એવી રીતે બે આપણે આનું પેલા આખું બનાવશું અને આ ચમચીની મદદથી સ્માઈલી બનાવી દઈશું. તો આવી રીતે આપણે બધું તૈયાર કરી લેશું. આપણે છે ને તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે બધી આ સ્માઈલી કરી લેશું. ગેસની ફ્લેમ ધીરી રાખવાની છે એટલે છે ને આપણે ક્રિસ્પી સરસ થાય. આપણે સ્માઈલી બોલ બનાવ્યા છે ને એની માથે મસાલો છાંટવા માટે આપણે મસાલો બનાવી લેશું. તો લાલ મરચું પાવડર છે, મસાલામાં આપણે બહુ ઝાઝું નથી ઉમેરવાનું. ધાણા જીરું પાવડર છે એ ઉમેરી દેશું અને થોડુંક એવું મીઠું, કારણ કે આપણે અંદર મીઠું ઉમેર્યું છે એટલે મીઠું છે ને થોડુંક જ ઉમેરવાનું છે. તો આપણે આ મસાલા બહુ ઝાઝા નથી ઉમેરવા, ત્રણ વસ્તુ જ આપણે ઉમેરશું. નાને મિક્સ કરી દઈશું અને સ્માઈલી બોલ ઉપર આપણે છાંટી દઈશું. તમારી સાથે બટેટા અને સ્માઈલીની રેસીપી શેર કરી દીધી છે. આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે ફરીથી નવી રેસીપી અથવા નવા વ્લોગમાં મળશું. અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.